અરે શું કરે છે, કેટલા મરાડા પાડે, કાનના પડદા પાડવાનું વિચાર છે, અડાઉ હોય તો રસ્તા પર જઈને કે સારા કાનમાં કે વડાય છે. હાય હાય, અરે જગ સાહબ, આ કોર્ટ છે, કોર્ટ તમારું ઘર નથી. હે કોર્ટ? એટલે કાલે રાત્રે મેં અહીંયા જ સૂઈ ગઈ હતી. અરે રે, મેં ઘરે જવાનું જ ભૂલી ગઈ. જગ સાહબ, આ બધું છોડો, કેસ કા છે, કેસ. હે કેસ? તારી એટલી હિંમત કે મને પૂછે કેસ કા છે? આ હથોડા જોઈ અંધી તારા દાંત તોડી નાખીશ. જો વાહ, બઢિયા હે, એક નંબર એક્ટિંગ. તાળી ની પાવાની તમાઈલા ખાસી હો ગઈ. જા મેરી બાકી મે સે તો દો ઘૂટ મારા. આપકો ક્યા લગતા હે, ખાસી નહીં જાયેગી? ખાસી મે મેરા બાપ કા ગેરેજ ચલા ગયા, બાટલ મે મેરા બાપ કા પ્રોપર્ટી ચલા ગયા, ખુદ મેરા બાપ ચલા ગયા, તો ખાસી ક્યું નહીં જાયેગી રે? એક નંબર. આ જાય જાય. અરે શું કરે છે, અરે શું કરે છે, ફાઇલ ખંકે તો પણ નહીં આવે કે લાવ. દીકરા ગોલુ, આ શું કર્યું, કેટલી ગાંઠ મારે, જાણે આની અંદરથી ભજીયા નીકળવાના હે. મારા ચશ્મા લાવ. ખબર નહીં આ ઉભો ઉભો હું કર્યા કરે છે. તમને ખબર છે અહીંયા શું થઈ રહ્યું છે? જજ સાહેબે તો ફાઇલ જ ઉલટી પકડી છે. અગાડી આવ્યો તો મારા મેટો ને હા કે મેં કણા પડ્યા સરખા તમારથી મારું દિમાગ ખાતા છો. આ એક ગોલ
બહુ જ સારો. મને કઈ કેવું બસ આટલું જોયું કે ભાઈ તમારી ઘરે ચોરી કેવી થઈ? જજ સાહેબ હાચું કેમ? મારું કે 25 વર્ષ જૂનું બારી બધું તૂટી ગયેલું, બારીમાં તારા બી નહીં લાગે. એક દિવસે બપોર ના મેં તો ઉઠેલી હતી તો જોયું, મને એક ચિઠ્ઠી મળી, તેમાં જોયું તો હું તો મૂવી ની ટિકિટ. મેં તો ખુશ થઈ ગઈ, પછી જોતી હતી, પછાડી મારી મમ્મી આવી ને જોઈ ખુશ થઈ ગઈ. આજે તો આપણે મૂવી જોવા જવાના. પોપકોર્ન ખાધા કે નહીં? જોછા પોપકોર્ન તો બહુ મોંઘું મળે એટલે નહીં ખાધા. મૂવી કેવી હતી? મૂવી તો બહુ મસ્ત હતી. ખબર કોની હતી? સલમાન ખાન ની. પછી ઘરે આવીને જોયું તો બધું આમ તેમ પડ્યું હતું. કબાટ માંથી 20 લાખ રૂપિયા બી ચોરી થઈ ગયેલા. જવાની જજ સાહેબ હાચું કેવ? 20 લાખ રૂપિયા પૂરા નહી હતા, એમાં 150 રૂપિયા ઓછા હતા. મારી ઘરે આવીને તપેલા માંથી બધું ખાઈને લાઈટ બિલ ભરે લીધે ને મેં જે ટિકિટ આપેલી તે આરોપી સુખાભાઈ ઉખાભાઈ ને 10 વર્ષની જેલની સજા આપવામાં આવે છે. મિલનભાઈ તરફથી 101 રૂપિયા ઇનામ આપવામાં આવે છે. બાબુરાવ કાક એક વાર ખાસી ક્યુ નહી જાયગી લે? ચા માઈ ના. ઓહો.
ચંપકસરના એકવાર ડાન્સ ચલ અને અંબુકાકા તરફથી 200 રૂપિયા ઇનામ આપવામાં આવે છે. તમામ છોકરાઓ એક ફોટોગ્રાફ બનાવી લો અને હેમંતભાઈ આર્ટિસ્ટ